આજના વિડીયોમાં હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડીશ। સૌપ્રથમ તમારે હાઇલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે। ત્યારબાદ પ્લસ આઇકન પર આપી 9:16નો રેશિયો સિલેક્ટ કરી લેવાનો છે અને બેકગ્રાઉન્ડને બ્લેક કરી ક્રિએટ પ્રોજેક્ટ કરી દેવાનો છે। ત્યારબાદ પ્લસ આઇકન પર આપી ઇમેજ એન્ડ વિડીયોમાંથી ફોટો એડ કરી દેવાનો છે અને જમણી બાજુ 3 ડોટ છે ત્યાં જઈને ફિલ સ્ક્રીન કરી દેવાનું છે। ત્યારબાદ પ્લસ આઇકન પર આપી ઓડિયોમાં જે સોંગ પર સ્ટેટસ બનાવવું છે તે સોંગને એડ કરી લેવાનું છે અને સોંગની લાસ્ટમાં જતું રહેવાનું છે। લાસ્ટમાં જે ફોટો સિલેક્ટ કરી તેને લાસ્ટ સુધી ખેંચી લેવાનો છે। ત્યારબાદ સોંગની શરૂઆતમાં આવી જવાનું છે અને આપણે પહેલું લિરિક્સ તમારે સાંભળવાનું છે કે તમારી પહેલી લાઈન સોંગમાં કઈ બોલે છે તે। આપણી પહેલી લાઈન મિત્રો અહીંથી શરૂ થાય છે। ત્યાં એક પ્લસ આઇકન આપી દેવાનું છે આ બટનની મદદથી અને પહેલી લાઈન જ્યાં પૂરી થાય છે ત્યાં એક પ્લસ બટન આપી દેવાનું છે। હવે આ બંને બટનની મદદથી તમે કી પર જઈ શકશો। ટેક્સ્ટ એડ કરી દેવાનો છે। પ્લસ આઇકન પર જઈ ટેક્સ્ટમાંથી તમારું પહેલું લિરિક્સ જે છે તે તમારે અહીં લખી નાખવાનું છે। ત્યારબાદ તમારે અહીંથી સેન્ટર ટેક્સ્ટ કરી લેવાનો છે અને ફોન્ટ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે અને તેનો કલર વ્હાઇટ સિલેક્ટ કરી લેવાનો છે। આ ફોન્ટની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે જ્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો। ત્યારબાદ બેક આવી જવાનું છે અને ફોન્ટને સહેજ મોટા કરી લેવાના છે। એટલું થઈ જાય ત્યારબાદ ફોન્ટને મિત્રો અહીં નીચે કરી દેવાનું છે। ફોન્ટ નીચે થઈ જાય ત્યારબાદ બેક આવી જવાનું છે અને શેડોમાં દેવાનું છે, બોર્ડર એન્ડ શેડોમાં। ત્યારબાદ લાસ્ટમાં શેડો છે તે ઇનેબલ કરી લેવાનો છે। ત્યારબાદ બેક આવી જવાનું છે। ત્યારબાદ મૂવ એન્ડ ટ્રાન્સફોર્મમાં જવાનું છે। એ પહેલાં આપણે બીજી જે કી આપી ત્યાં સોંગ પર જવાનું છે લિરિક્સ પર અને તે લિરિક્સને ત્યાં સુધી ખેંચી લેવાનું છે। ત્યારબાદ લિરિક્સની શરૂઆતમાં આવવાનું છે, મૂવ એન્ડ ટ્રાન્સફોર્મમાં દેવાનું છે। ત્યાં એક કી દેવાની છે, એક કી લિરિક્સની સેન્ટરમાં દેવાની છે અને એક કી લાસ્ટમાં દેવાની છે। લાસ્ટમાં જે કી આપી છે તેને જમણી બાજુ આપણે ખેંચી લેવાનું છે છેદ સુધી। વચ્ચેની કીને નથી લેવી અને પહેલી જે કી છે તેને ડાબી બાજુ ખેંચી લેવાની છે આ પ્રમાણે। ત્યારબાદ તે બંને પહેલી બે કીની વચ્ચે આવી જવાનું છે। ત્યારબાદ અહીં કર્વમાં દેવાનું છે। કર્વમાં આપીને તમારે આ પ્રમાણે સેટિંગ કરી લેવાનું છે કંઈક તમે જે સ્ક્રીન પર જુઓ તે પ્રમાણે। એટલું થઈ જાય ત્યારબાદ કોપી કર્વ દેવાનું છે। 3 ડોટ પર જાય અને એ 3 ડોટ પર જઈ કોપી કર્વ દેવાનું છે। ત્યારબાદ છેલ્લી બે જે કી છે તેની વચ્ચે આવવાનું છે। ત્યારબાદ 3 ડોટ પર જઈ પેસ્ટ કર્વ દેવાનું છે અને આ બટન કરથી ઊંધું કરી દેવાનું છે આ બટનની મદદથી। ત્યારબાદ બેક આવી જવાનું છે। ત્યારબાદ મૂવ એન્ડ ટ્રાન્સફોર્મમાં રોટેશનમાં દેવાનું છે। ત્યારબાદ શરૂઆતમાં એક કી દેવાની છે, એક કી વચ્ચે દેવાની છે અને એક કી લાસ્ટમાં દેવાની છે। લાસ્ટમાં જે કી આપી છે ત્યાં રોટેશન +10 ડિગ્રી રાખવાનું છે, વચ્ચેની કીને નથી હલાવવાની અને જે પહેલી કી છે ત્યાં રોટેશન -10 ડિગ્રી કરી દેવાનું છે। એટલું થઈ જાય ત્યારબાદ બેક આવી જવાનું છે અને ઇફેક્ટ પર દેવાનું છે। એડ ઇફેક્ટની અંદર અહીં તમારે સર્ચ કરી લેવાનું છે સ્ટ્રીપ, STRIP। ત્યારબાદ સ્ટ્રીપ આવે તેને સિલેક્ટ કરી સ્ટાન્ડર્ડ સેટિંગ પર ક્લિક કરી દેવાનું છે। ત્યારબાદ અહીં કાઉન્ટ જે છે તેને 0.5 કરવાના છે। વિથને 0.20 કરી દેવાની છે। ત્યારબાદ નીચે ફેઝ છે, ફેઝ સિલેક્ટ કરી લેવાનું છે અને એક કી શરૂઆતમાં દેવાની છે, વચ્ચે કી નથી દેવાની અને એક કી લાસ્ટમાં દેવાની છે। લાસ્ટમાં જે કી આપી ત્યાં ફેઝ તમારે 0.70 કરી દેવાનું છે। ત્યારબાદ અહીંથી કલર સિલેક્ટ કરી લેવાનો છે, જે કલર તમે રાખવા માંગો છો અંદર તે। ત્યારબાદ સ્મૂથિંગની અંદર 0.070 કરી દેવાનું છે। એટલે આપણું લિરિક્સ મિત્રો તૈયાર થઈ જાય। આપણું લિરિક્સ કંઈક આ પ્રમાણે દેખાશે। ત્યારબાદ બેક આવી જવાનું છે। આ 3 ડોટ પર ક્લિક ગઈ કોપી લેયર કરી લેવાનું છે। કોપી લેયર કરી બેક આવી જવાનું છે અને બીજું લિરિક્સ તમારું સાંભળવાનું છે ક્યાંથી શરૂ થાય છે। આપણું બીજું લિરિક્સ અહીંથી શરૂ થાય છે એટલે ત્યાં એક બટન આ બટનની મદદથી કી આપી દેવાની છે પ્લસ કરી અને તે બીજું લિરિક્સ જ્યાં પૂરું થાય ત્યાં એક કી આપી દેવાની છે। ત્યારબાદ પહેલાં જે કી આપી તેની પર જવાનું છે બીજા લિરિક્સની અને અહીં પેસ્ટ લેયર આપી દેવાનું છે।
ત્યારબાદ જે કી પૂરી થાય છે તે લિરિક્સ બીજું તેના પર જઈ લિરિક્સ પર સિલેક્ટ કરી લેવાનું છે અને અહીં આ બટન પર ક્લિક કરવાનું છે. આ બટન પર ક્લિક કરીને અહીંથી ત્યાં સુધી તે લિરિક્સને ખેંચી લેવાનું છે. અને જો અહીં સુધી લિરિક્સ હોય તો આ બટનની મદદથી ટૂંકું કરી શકશો. આપણું લિરિક્સ મોટું કરવાનું છે એટલે અહીં સુધી આ બટનની મદદથી કરવાનું છે એટલે ટૂંકું લાંબુ થઈ જશે. ત્યારબાદ બેક આવી જવાનું છે અને બીજું લિરિક્સ એડ કરી દેવાનું છે. આપણું જે બીજું લિરિક્સ છે તે એટલે આપણું બીજું લિરિક્સ છે કે આ પ્રમાણે દેખાશે. આ પ્રમાણે તમારે બધા જ લિરિક્સ એડ કરતું જવાનું છે. હું તમને એડ કરી દઉં પછી વિડીયોમાં આગળ કહું. લિરિક્સ એડ કરી દીધા છે મિત્રો, એટલે આપણા લિરિક્સ કંઈક આ પ્રમાણે દેખાશે. એટલું થઈ જાય ત્યારબાદ તમારે પ્લસ આઇકન પર ક્લિક કરવાનું છે અને એક સ્ક્વેર એડ કરી દેવાનો છે. તેને ફૂલ સ્ક્રીનમાં કરી લેવાનો છે આ પ્રમાણે. અને અહીં કલર ફિલ્ડમાંથી તેનો કલર બ્લેક સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ સોંગની લાસ્ટમાં જઈ તે બ્લેક કલરને સિલેક્ટ કરીને લાસ્ટ સુધી ખેંચી લેવાનો છે. ત્યારબાદ ઇફેક્ટમાં દેવાનું છે, એડ ઇફેક્ટની અંદર દેવાનું છે. ત્યારબાદ આ જે બ્લરની નીચે છે તેના પર ક્લિક દઈ તમારે આ એડ કરી દેવાનું છે, પ્લસ દઈ દેવાનું છે. ત્યારબાદ સ્ટાન્ડર્ડ સેટિંગ એટલું થઈ જાય ત્યારબાદ તે સ્ક્વેરની શરૂઆતમાં એક પ્લસ આઇકન દેવાનું છે અને એક લાસ્ટમાં દેવાનું છે. ત્યારબાદ આ વાય સિલેક્ટ કરી લેવાનો છે અને તેને આપણે 2000 સુધી ખેંચી લેવાનો છે. 2021 જેટલા 2000 ઉપર ટૂંકમાં જેટલું રાખવું એટલું ત્યાં ખેંચી લેવાનું છે. ત્યારબાદ સાઇઝ તમારે મિત્રો તેની 80 કરી દેવાની છે. અને અમાઉન્ટ છે ત્યાં મિત્રો 5 સિલેક્ટ કરી દેવાના છે. 5 તમારે કરી દેવાના છે. એટલું થઈ જાય ત્યારબાદ બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીમાં દેવાનું છે, લાઇટમાં દેવાનું છે અને સ્ક્રીન કરી દેવાનું છે. એટલે આપણું લિરિક્સમાં તે કંઈક આ પ્રમાણે દેખાશે. ત્યારબાદ તમારે પ્લસ આઇકન પર દઈ તમારી ચેનલનો લોગો જે છે તે એડ કરી દેવાનો છે. ચેનલનો લોગો એડ થઈ જાય તેને લાસ્ટ સુધી ખેંચી લેવાનો છે અને અહીં 3 ડોટ જમણી બાજુ છે ઉપર, ત્યાંથી તમારે વિડીયોને એક્સપોર્ટ કરી લેવાનો છે. એટલે વિડીયો એક્સપોર્ટ થઈ જાય એટલે તમારું સ્ટેટસ મિત્રો તૈયાર થઈ જશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા વિડીયો જોવા માટે. મળીએ આવતા વિડીયોમાં. ત્યાં લગી જય હિન્દ, જય ગુજરાત.